डीआर हाईस्कूल सुरेंद्रनगर ऑनलाइन लेक्चर में आप सबनु स्वागत है। आपणे अगाउना लेक्चर में भागीदारी पुनर्गठन चैप्टर चार जेनी चर्चा आपणे चालू छे एमां पुनर्मूल्यांकन खातानो नमूनो अने भागीदारी पेढ़ीनुं मिलकतो अने देवानुं ज्यारे पुनर्मूल्यांकन थाय तेनी हिसाबी असरो कई रीते आपणे करी शकीए तो ते अंगेनी आमनोंध अने पुनर्मूल्यांकन खातानो नमूनो जेनो आपणे अभ्यास करेलो एनो आजे आपणे एक्जाम्पल जोईए। तो सौप्रथम पहेला आपणे एक्जाम्पलनी रकम वाँचीए। राजेश जे स्वाध्यायनो दाखला नंबर 10 स्वाध्यायनो चेप्टर 4 स्वाध्यायनो दाखलो 10मो छे। राजेश पुष्पा અને પ્રતિભા શ્રીનાથજી ટ્રેડર્સ નામની એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે। તેમની વચ્ચે નફા નુકસાનનું પ્રમાણ 2:3:1 જે મેં અન્ડરલાઇન કરેલી છે। તારીખ 31/3/17 રોજનું પેઢીનું પાકું સરોયું નીચે મુજબ છે। શ્રીનાથજી ટ્રેડર્સનું 31/3/2017 રોજનું પાકું સરોયું આપણને અહીંયા આપેલું છે। મૂડી આપેલી છે રાજેશની 2 લાખ, પુષ્પાની 1 લાખ, પ્રતિભાની 2 લાખ, કુલ મૂડી છે 5 લાખ। બિનચાલુ દેવા જેમાં 10% બેંક લોન 80,000 રૂપિયા છે। ચાલુ દેવા જેમાં લેણદારો 1,70,000 છે, દેવી ઊંડી 40,000 છે, કારીગર નફા ભાગ ભંડોળ 29,000, ચૂકવવાના બાકી ખર્ચા 10,000, કુલ સરવાળો મૂડી દેવાનો 8,29,000 છે। જ્યારે મિલકત લેણા બાજુ બિનચાલુ મિલકતો જેમાં જમીન છે 1,80,000, મકાન છે 3 લાખ, યંત્રો છે 1,20,000, રોકાણો છે 40,000। ચાલુ મિલકતોની અંદર દેવાદારો 50,000 છે, લેણી ઊંડી 10,000 છે, આખર સ્ટોક 35,000 છે, બેંક સિલક 60,000 છે, રોકડ સિલક 30,000 છે અને મળવાની બાકી આવક 4,000 છે। મિલકત અને લેણાનો કુલ સરવાળો પણ 8,29,000 છે। ઉપરોક્ત પાકા સરવૈયાની તારીખે ભાગીદારોએ નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ બદલીને 1:1:1 કરવાનું નક્કી કર્યું છે। આ તારીખે ધંધાની મિલકતો અને દેવાનું પુનઃમૂલ્યાંકન કરવાનું નક્કી કર્યું જેની માહિતી આપણને આપેલી છે। એમાં સૌથી પહેલો હવાલો છે જમીનની કિંમત રૂપિયા 2,50,000 સુધી વધારવી અને મકાનની કિંમત રૂપિયા 50,000થી વધારવી। બીજા નંબરનો હવાલો છે યંત્રની કિંમત રૂપિયા 80,000 સુધી ઘટાડવી। ત્રીજો હવાલો છે રોકાણોની કિંમતમાં 30% ઘટાડો કરવો। ચોથો હવાલો છે દેવાદારો પર 20% ઘાલખાત અનામતની અને 5% દેવાદારો પર વટાવન અનામતની જોગવાઈ કરવાની છે। પાંચમો હવાલો છે રૂપિયા 15,000ના સ્ટોકની કિંમતમાં 20% ઘટાડો કરવાનો છે। છઠ્ઠો હવાલો છે રૂપિયા 20,000ના લેણદારને હવે રકમ ચૂકવવાની નથી। સાતમો હવાલો છે રૂપિયા 3,000ના ચૂકવવાના બાકી ખર્ચની અને રૂપિયા 2,000 મળવાના બાકી આવકની નોંધ કરવાની બાકી છે। ઉપરોક્ત માહિતી પરથી ભાગીદારી પેઢીના ચોપડે આમ નોંધ લખી પુનઃમૂલ્યાંકન ખાતું તૈયાર કરો। હવે આપણે મિત્રો પુનઃમૂલ્યાંકન ખાતું અને આમનોંધની સાથે સાથે પુનઃમૂલ્યાંકન ખાતું પણ તૈયાર કરતા જશું અને દાખલાની રકમ પ્રમાણે આપણે એની વિગત મુજબ દાખલાની ગણવાની શરૂઆત કરીએ। તો સૌપ્રથમ પહેલો હવાલો જોઈએ જમીનની કિંમત રૂપિયા 2,50,000 સુધી વધારવી। જમીનની કિંમત આપણને આપેલી છે 1,80,000, મતલબ 2,50,000 સુધી વધારવી એટલે 1,80,000માં 70,000 પ્લસ આપણે કરીએ ત્યારે 2,50,000 આપણને એની કિંમત મળે। એટલે આપણને અહીંયા કીધેલું છે 2,50,000 સુધી એની કિંમત વધારવી તો 70,000 આપણે એની કિંમત વધારવી પડશે। મિલકતની કિંમતમાં વધારો થાય એટલે આમનોંધમાં આપણે ગઈકાલે શીખ્યા હતા જે તે મિલકત ખાતે ઉધાર અને પુનઃમૂલ્યાંકન ખાતે જમા। તો અહીંયા જમીન છે એટલે મારી પહેલી જ આમનોંધ અહીંયા બનશે જમીન ખાતે ઉધાર 70,000 રૂપિયા તે પુનઃમૂલ્યાંકન ખાતે જમા। પુનઃમૂલ્યાંકન ખાતે જમા 70,000, જેની ખતવણી પણ હું સાથે સાથે કરી દઈશ એટલે પુનઃમૂલ્યાંકન ખાતાની અંદર જમીન જે છે જેનો વધારો થયેલો છે એ 70,000 રકમ જે છે એ જમા બાજુએ લખી દઈશું। હવે એના પછી આગળ વાંચીએ એ જ હવાલો પહેલા નંબરનો મકાનની કિંમત રૂપિયા 50,000થી વધારવી। મકાન અહીંયા આપણને આપેલું છે 3 લાખ જેની કિંમત આપણે 50,000 વધારવાની છે।
મિલકતની કિંમતમાં વધારો થાય, આપણને ફાયદો થાય એટલે પુનઃમૂલ્યાંકન ખાતે જમા થશે. એ બીજી આમદની બનશે મકાન ખાતે ઉધાર. મકાન ખાતે ઉધાર 50,000, જે 50,000 આપણે કિંમત વધારવાની છે પુનઃમૂલ્યાંકન વખતે, તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા 50,000. એની પણ સાથે સાથે જ આપણે ખતવણી કરી દઈશું. જમીન છે ત્યારબાદ પુનઃમૂલ્યાંકન ખાતામાં બીજી વિગત મકાન 50,000 રૂપિયા, જેની આપણે નોંધ પુનઃમૂલ્યાંકન ખાતામાં સાથે સાથે જ કરતા જઈશું. પહેલો હવાલો જે છે એની વિગત અહીંયા પૂરી થઈ. હવે બીજી જે વિગત છે એ જોઈએ. બીજી વિગત એટલે કે બીજા હવાલામાં યંત્રની કિંમત ₹80,000 સુધી ઘટાડવી. તો યંત્રની કિંમત, યંત્ર જે છે એ મિલકત કહેવાય. મિલકતની કિંમત 1,20,000 આપણને અહીંયા પાકા સરવાળામાં આપેલી છે. તો આ 1,20,000માં આપણને 80,000 સુધી કિંમત ઘટાડવાનું કીધેલું છે. એટલે 1,20,000ની કિંમત છે તેને 80,000 સુધી ઘટાડવાના, એટલે કે 40,000 રૂપિયા આપણે ઘટાડીએ તો આપણી કિંમત 80,000 સુધી ઘટે. મતલબ આપણે 40,000 રૂપિયા કિંમત છે એ ઘટાડવાની છે. મિલકતની કિંમતમાં ઘટાડો થાય, મિલકતની કિંમતમાં ઘટાડો થવાથી પુનઃમૂલ્યાંકન ખાતું ઉધાર થશે. તો મારી ત્રીજી આમદની જે છે એ બનશે પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર. પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર 40,000 રૂપિયા, તે યંત્રો ખાતે જમા 40,000 રૂપિયા. ત્યારબાદ એની ખતવણી સાથે સાથે કરતા જઈએ તો પુનઃમૂલ્યાંકન ખાતામાં એની અસર ઉધાર બાજુ આવશે. યંત્રો ખાતે 40,000. ત્યારબાદ પછીનો હવાલો ત્રીજો, રોકાણોની કિંમતમાં 30% ઘટાડો કરવો. રોકાણો અહીંયા આપણને આપેલા છે 40,000. તો 40,000 જે રોકાણો છે એ રોકાણો જે છે આપણી મિલકત છે. મિલકતની કિંમતમાં ઘટાડો થાય, આપણને નુકસાન થાય, પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર બાજુ આવશે. પણ રોકાણોની ગણતરી કરીએ તો 40,000ના 30% જે અહીંયા આપણને કીધેલું છે એટલે કે 12,000 રૂપિયા. તો આમદની એની બનશે, ચોથા નંબરની આમદ બનશે આપણી પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર 12,000 રૂપિયા, તે રોકાણો ખાતે જમા 12,000 રૂપિયા. રોકાણોની જે આમનોંધ કરી એ આમનોંધ ઉપરથી એની ખતવણી આપણે પુનઃમૂલ્યાંકન ખાતામાં કરીએ. રોકાણો ખાતે 12,000. ત્યારબાદ પછીનો ચોથો હવાલો, દેવાદારો પર 20% ઘાલખાત અનામતની અને 5% દેવાદાર પર વટાવ અનામતની જોગવાઈ કરવાની છે. તો સૌ પ્રથમ પહેલાં આપણે અહીંયા દેવાદારો જોઈએ. રકમમાં આપેલા છે 50,000. દેવાદારોની કિંમત 50,000 છે. 50,000ના આપણે 20% કરીએ એટલે 10,000 થાય. 10,000 જે છે એ ઘાલખાત અનામતની જોગવાઈ કરવાની છે. તો આપણી 5 નંબરની જે આમનોંધ છે, ઘાલખાત પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર 10,000, તે ઘાલખાત અનામતની જોગવાઈ ખાતે 10,000. એની ખતવણી કરીએ આપણે એટલે પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ ઘાલખાત અનામતની જોગવાઈ. ત્યાર પછી આગળ દેવાદારો પર વટાવ અનામતની જોગવાઈ 5% કરવાની છે. હવે આપણી પાસે 50,000ના દેવાદારો હતા. 50,000ના દેવાદારો ઉપર ઘાલખાત અનામતની જોગવાઈ આપણે 10,000 કરી દીધી.
मतलब 50,000 में घरखात अनामत 10,000 बाद थाय एटले खरेखर हवे आपणा देवादारो अहीं 40,000 वधे। आ 40,000 उपर आपणे वटाव अनामतनी 5% जोगवाई करवानी छे। तो वटाव अनामतनी जोगवाई 5% 40,000 2,000 रुपया थशे। तो एनी आमदन बनशे पुनः मूल्यांकन खाते उधार 2,000 તે વટાવ અનામત ખાતે જમા 2,000। આ 5 અને 6 નંબરની આમ નોંધ સંયુક્ત પણ કરી શકાય। પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર 12,000, તે ઘરખાત અનામતની જોગવાઈ ખાતે 10,000 જમા, અને તે વટાવ અનામત ખાતે જમા 2,000। હવે અહીંયા દેવાદાર પર વટાવ અનામત 2,000 રૂપિયા, પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ એની ખતવણી કરીએ। હવે એના પછીનો આગળ હવાલો જોઈએ, 5 નંબરનો હવાલો। રૂપિયા 15,000 સ્ટોકની કિંમતમાં 20% ઘટાડો કરવાનો છે। તો અહીંયા આપણને આખા સ્ટોકની કિંમત 35,000 રૂપિયા આપેલી છે। આ 35,000 આખા સ્ટોકની કિંમતની અંદર 15,000 જે સ્ટોક છે એ 15,000 સ્ટોકની કિંમતમાં 20% ઘટાડો કરવાનો છે। મતલબ 15,000 જ 20% ઘટાડવાના છે, એટલે 15,000 20% 3,000 રૂપિયા થશે। 3,000 રૂપિયા જે છે સ્ટોકની કિંમત ઘટે એટલે કે મિલકતની કિંમત ઘટે, પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર થશે, એની આમ નોંધ થશે પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર, પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર 3,000, તે સ્ટોક ખાતે જમા 3,000। પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ એની ખતવણી કરીએ, સ્ટોક જે છે 3,000 જેની અસર આપણે આપી દઈએ। ત્યારબાદ નો હવાલો 6 નંબરનો, રૂપિયા 20,000 લેણદારને હવે રકમ ચૂકવવાની નથી। 20,000 રૂપિયાના લેણદારને રકમ ચૂકવવાની થતી નથી, જે આપણા માટે ફાયદો કહેવાય, એટલે કે જે આપણો દેવું છે એ ઘટે છે। એટલે કાલે જેમ આપણે ચર્ચા કરી હતી એમ કોષ્ટક મુજબ પુનઃમૂલ્યાંકન ખાતે લેણદારો જે છે એ જમા થશે, એટલે આમ નોંધ એની બનશે લેણદારો ખાતે ઉધાર, લેણદારો ખાતે ઉધાર 20,000 રૂપિયા, તે પુનઃમૂલ્યાંકન ખાતે જમા 20,000। ખતવણી કરીએ, પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ લેણદારો 20,000 રૂપિયા। ત્યાર પછી હવે આગળ જે 7મો હવાલો અને દાખલાનો જે છેલ્લો હવાલો હતો, રૂપિયા 3,000 ચૂકવવાના બાકી ખર્ચા અને રૂપિયા 2,000 મળવાની બાકી આવકની નોંધ કરવાની બાકી છે। જે દેવું કે ખર્ચ કે આવક ચોપડે નોંધેલી નથી એને આપણે જ્યારે ચોપડે લાવતા હોય તો સૌથી પહેલું આપણું ચૂકવવાનું બાકી ખર્ચ, જે આપણું દેવું છે ચોપડે નથી નોંધ્યું લાવીએ, એટલે આપણું ખર્ચ કહેવાય, એટલે પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ ચૂકવવાનો બાકી ખર્ચ 3,000, તો એની આમનોંધ થશે પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર 3,000 રૂપિયા, તે ચૂકવવાના બાકી ખર્ચ ખાતે જમા 3,000। ચૂકવવાના બાકી ખર્ચની આપણે ખતવણી કરીએ, ચૂકવવાના બાકી ખર્ચ જે આવશે 3,000। ત્યારબાદ મળવાની બાકી આવક જેની પણ નોંધ કરવાની બાકી છે એની આમ નોંધ થશે, મળવાની બાકી આવક આપણા માટે લેણું કહેવાય, જે પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ આવશે, એટલે એની આમ નોંધ થશે મળવાની બાકી આવક ખાતે ઉધાર
रकम है 2000 पुनः मूल्यांकन खाते जमा 2000 रुपया। हवे मळवानी बाकी आवक जे छे एनी खतवणी करिए। पुनः मूल्यांकन खातानी जमा बाजू मळवानी बाकी आवक 2000 रुपया। हवे तमामे तमाम हवालाओनी विगत जे छे ए पूरी थई गई छे। आपणने आमनोंद अने पुनर्मूल्यांकन खातुं तैयार करवानुं कीधुं। आपणे आमनोंद जे छे 10 आमनोंद थई 10 आमनोंद लखी। हवे काले जेम वात करी हती एम सौप्रथम आपणे पुनर्मूल्यांकन खातुं जे छे ए बंध करवानुं थशे। एटले पुनर्मूल्यांकन खातुं आपणे बंध करीए, जमा बाजू जे छे एनो सरवाळो जे छे ए आपणने वधु मळे छे। तो जमा बाजूनो जे सरवाळो छे 1,20,000, 1,40,000 અને 1,42,000 જે છે એ આપણને મળશે। હવે 1,42,000 જે છે અને નીચે સરવાળાના કુલ સરવાળામાં બંને બાજુ લખીએ, 1,42,000 જમા બાજુના સરવાળામાંથી ઉધાર બાજુનો આપણે જે સરવાળો છે એ જોઈ લઈએ। 40, 10, 50, 52, 62, 67 અને 73 મતલબ આપણે 1,42,000માંથી 70,000 ઉધાર બાજુનો જે સરવાળો છે એ બાદ કરીએ એટલે આપણને 72,000 જે છે એ વહેંચણી પાત્ર જે નફો છે એ મળશે। હવે આ જે આપણને નફો મળે છે એ પુનઃમૂલ્યાંકન ખાતાનો નફો કહેવાય। એ નફો જે છે એ આપણે ત્રણેય ભાગીદારો વચ્ચે વહેંચવાનો છે, જે આપણે કાલે એના પુનઃમૂલ્યાંકન ખાતાના નમૂનાની અંદર આપણે ચર્ચા કરેલી। નફો જે છે 72,000 મને મળેલો છે, એ 72,000 મારે 2:3:1 પ્રમાણમાં વેચવાનો છે। એટલે આપણા જે નામ છે રાજેશને કેટલો નફો મળશે, પુષ્પાને કેટલો નફો મળશે અને પ્રતિભા જે છે એને કેટલો નફો મળશે એ આપણે જોવાનું છે। તો 72,000 હું અહીંયા એક વર્કિંગ નોટ કરીને આપને દેખાડી દઉં। 72,000 × રાજેશનું જે પ્રમાણ છે 2:3:1 એટલે રાજેશનું પ્રમાણ થાય 2, મતલબ 2:6। તો 2×6 અને 24×72 મતલબ રાજેશને જે છે એ નફામાં ભાગ 24,000 રૂપિયા મળશે। આ આપણે જે ગણતરી કરી એ મુજબ પુષ્પા અને પ્રતિભાની ગણતરી કરીએ, તો પુષ્પા અને પ્રતિભાની ગણતરી કરીએ તો પુષ્પાને 36,000 અને પ્રતિભાને 12,000 રૂપિયા નફો પ્રાપ્ત થાય। પુષ્પાને ભાગે 36,000 એટલે કે એનું પ્રમાણ 3 છે એટલે 3/6 થઈ જશે, એટલે 3×2 અને 2×72 ભાગીએ એટલે 36×2 એટલે 36,000 મળશે। પ્રતિભાને 1 ભાગ જ મળે છે એટલે 1/6 થાય, એટલે 6×72,000 વડે ભાગીએ એટલે 12,000 જે પ્રતિભાને નફો મળશે। એટલે આપણને કુલ નફો 72,000 મળે, એ 72,000 જે નફો મળે છે એને આ વર્કિંગ નોટ મુજબ આપણે 2:3:1 પ્રમાણમાં ત્રણેય ભાગીદારોને આપીએ, એટલે રાજેશને પુનઃમૂલ્યાંકન બાદનો પુનઃમૂલ્યાંકન કર્યા પછીનો નફો 24,000 મળશે, પુષ્પાને પુનઃમૂલ્યાંકન બાદનો નફો 36,000 મળશે અને પ્રતિભાને પુનઃમૂલ્યાંકન બાદનો નફો 12,000 મળશે। હવે આ પુનઃમૂલ્યાંકનનો નફો મળી ગયો એટલે આપણે કાલે આમનોંદની અંદર જોયું હતું કે નફો થાય પુનઃમૂલ્યાંકન ખાતામાં તો શું આમનોંદ થાય અને ખોટ થાય તો શું આમનોંદ થાય। તો અહીંયા એક આમનોંદ વધારાની બનશે 11 નંબરની, જે હું અહીંયા નોંધી લઉં છું। પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ આપણને નફો મળ્યો છે એટલે પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર, પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર ટોટલ જે આપણો કુલ નફો આપણને મળેલો છે 72,000, તેને ત્રણેય ભાગીદારોના મૂડી ખાતે લઈ જઈએ, તે રાજેશના મૂડી ખાતે, રકમ આવશે 24,000,
ત્યારબાદ તે પુષ્પાના મૂડી ખાતે છત્રીસ હજાર, ત્યારબાદ તે પ્રતિભાના મૂડી ખાતે બાર હજાર જમા. આમ નફો કે ખોટ થાય ત્યારબાદ પણ આમનોંધમાં એક છેલ્લી આમનોંધ આવશે. અહીંયા આપણને નફો થયો છે એટલે આપણે અગિયાર નંબરની આમનોંધ કરી પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર બોતેર હજાર જે કુલ નફો છે એ તે રાજેશના મૂડી ખાતે ચોવીસ હજાર, તે પુષ્પાના મૂડી ખાતે છત્રીસ હજાર અને તે પ્રતિભાના મૂડી ખાતે બાર હજાર. તો અહીંયા દાખલા નંબર દસમાં આપણે જે રકમ અહીંયા આપણને આપેલી છે એના ઉપરથી, એના હવાલાઓ ઉપરથી પેઢીના ચોપડે આમનોંધ જે છે એ અહીંથી શરૂ થાય છે. શ્રીનાજી ટ્રેડર્સની આમનોંધ ટોટલ અગિયાર આમનોંધ છે અને આમનોંધ પછી આમનોંધની સાથે સાથે ખતવણી કરતા ગયા એટલે કે એકત્રીસ સત્તરના રોજનું પુનઃમૂલ્યાંકન ખાતું જે આપણે અહીંયા તૈયાર કર્યું અને આપણને બોતેર હજાર નફો કુલ મળે છે અને ભાગીદારો વચ્ચે નફાની વહેંચણી કરતાં રાજેશને ચોવીસ હજાર, પુષ્પાને છત્રીસ હજાર અને પ્રતિભાને બાર હજાર એવી રીતે નફો પ્રાપ્ત થશે.